નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 રસાયણ વિજ્ઞાન યુનિટ નંબર 1 સોલિડ સ્ટેટ એના પાર્ટ 6માં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે લાસ્ટ ટાઈમ એક્ઝામ્પલ નંબર 1.4 કમ્પ્લીટ કરી દીધો છે. આજે આપણે 1.4 1.3 કમ્પ્લીટ કર્યો, બરાબર. તો આજે આપણે આગળ વધીએ અને જોડે જોડે ગણતા રહેજો, નોટ પેન લઈને બેસી જજો. ઇંગ્લિશ મીડિયમ સ્ટાન્ડર્ડ 12 યુનિટ નંબર 1 પાર્ટ નંબર 6. ચાલો, એમાં ચાલો જો એક્ઝામ્પલ છે, એક્સરે ડિફ્રેક્શન સ્ટડીઝ સો દેટ કોપર ક્રિસ્ટલાઇન ઇન એન એફસીસી યુનિટ સેલ. ચાલો, એટલે આપણને 1.4માં શું આપ્યું છે જુઓ, એફસીસી, એનો મતલબ ઝેડ બરાબર શું થશે? 4 થશે, બરાબર. કોપર છે, કોપર જે છે ધાતુ એફસીસીમાં ક્રિસ્ટલાઇઝ થયેલી છે, એન્ડ ધ એજ લેન્થ, એની એજ આપેલી છે સ્મોલ એ. કેટલો આપ્યો છે? 3.608 ઇન્ટુ 10⁻⁸ સેન્ટીમીટર. In a separate experiment, copper is determined to have a density. ચાલો, એની ડેન્સિટી આપેલી છે, રો કહીએ અથવા ડી પણ કહેવાય. એની ડેન્સિટી છે 8.92 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. આને શું બોલાય? ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ બોલાય. આ આડો લીટો છે ને એને પર બોલાય. શું બોલાય? પર. કેલ્ક્યુલેટ ધ એટોમિક માસ, એટલે એમ શોધવાનો છે, એટોમિક માસ શોધવાનો છે આ ક્વેશ્ચનમાં. તો આપણું જે ફોર્મ્યુલા છે D ઇઝ ઇક્વલ ટુ ઝેડ ઇન્ટુ એમ અપોન એ ક્યુબ ઇન્ટુ NA. એમાં એમને મેઇન બનાવી દઈએ. So m is equal to d into a cube into na divided by z. Clear? હવે એમાં બધી વેલ્યુ મૂકી દઈએ આપણે. ચાલો, કઈ કઈ વેલ્યુ આપેલી છે જુઓ. ડેન્સિટી આપેલી છે 8.92. ચાલો, a ક્યુબ એટલે 3.608 ઇન્ટુ 10⁻⁸ નો ક્યુબ ઇન્ટુ એન એટલે 6.02 ઇન્ટુ 10⁻23 અને ડિવાઇડેડ બાય કેટલા લખીશું? 4. ઝેડ 4 છે ને. ચાલો જો, હવે આના કેલ્ક્યુલેટ કરીએ આપણે. તો શું કરવાનું? જો 8.92 ઇન્ટુ 3.608 ઇન્ટુ 3.608 ઇન્ટુ 3.608 ઇન્ટુ 6.02 લઈ લઈએ ઇન્ટુ 10⁻². ચલો, આ 8 3 -24 થશે ને, અને આ +23 ડિવાઇડેડ બાય 4. એટલે આપણે સિમ્પલ કેલ્ક્યુલેટરથી આટલા મલ્ટિપ્લિકેશન કરી નાખો. -0.9 ઇન્ટુ 10⁻⁻1 રહેશે અને ડિવાઇડેડ બાય 4. ચલો, -1 કટ કરો હોય તો આગળ લઈ જઈએ, એટલે આવું થશે 252.209 ડિવાઇડેડ બાય 4 કરો. આ પોઈન્ટ -1 કાઢવો હોય તો આ પોઈન્ટને લેફ્ટ સાઈડ લઈ જવો પડે.
60.05 ગ્રામ મોલ ઇનવર્સ. બરાબર. તો જો આન્સર આવી ગયો ક્લિયર કમ્પ્લીટ. ક્લિયર ને છે ને સિમ્પલ. આવો પૂછાય આ વખતે બોર્ડમાં પૂછી શકાય એવું છે, કેમ કે આ વર્ષે પૂછ્યો નથી 2022માં, એટલે 23માં આવી શકે મે બી. ગુજકેટમાંય નહીં પૂછે, એટલે આ સાલ 2023માં આવવાની 100% સંભાવના છે. આઈએમટી કહી શકાય, કારણ કે આ લોકો જે રિપીટ થયું હોય એ નથી પૂછતા, જે ના પૂછાયું એ પૂછે. ચાલો હવે આગળ જઈએ. 1.5 એક્ઝામ્પલ નંબર 1.5. ચાલો શું કહે છે એક્ઝામ્પલ જુઓ. સિલ્વર ફોર્મ્સ સીસીપી લેટીસ. ચાલો સિલ્વર એટલે એજી બરાબર, અને સીસીપી એટલે એફસીસી જ કહેવાય, એટલે ઝેડ મળી ગયો આપણને, 4 મળી ગયો. ચાલો શું કહે છે. Its crystals show that the edge length of unit cell is 408.6 picometer. એટલે એજ લેન્થ આપેલી સ્મોલ એ કેટલી આપી છે 408.6 પિકોમીટર. તો આપણે ગઈકાલ વાત કરી હતી ઇઝ ઇક્વલ ટુ 408.6 ઇન્ટુ 10⁻12 મીટર ઇઝ ઇક્વલ ટુ 408 ઇન્ટુ 10⁻6 ઇન્ટુ 10⁻10 સેન્ટીમીટર. ક્લિયર. ચાલો પછી શું કીધું છે. કેલ્ક્યુલેટ ધ ડેન્સિટી. ચાલો ડેન્સિટી એટલે ડી અથવા રો કહીએ એને, ક્વેશ્ચન માર્ક. અને મોલિક્યુલર વેઇટ આપેલું છે એટોમિક માસ 1079.9 યુ. યુનિફાઈડ માસ, યુ એટલે યુનિફાઈડ માસ. ઓકે ચાલો આપણે ફરી પાછું એ ફોર્મ્યુલા મૂકી દઈએ. આપણું ડેન્સિટી અથવા રો ઇઝ ઇક્વલ ટુ ઝેડ ઇન્ટુ એમ અપોન એ ક્યુબ ઇન્ટુ એને. ચાલો કોને ફોર્મ્યુલા બનાવીશું. આ તો એ જ છે. હા ચલો ઝેડની જગ્યાએ કેટલા મૂકીશું 4, એમની જગ્યાએ 107.9. ચાલો એ ક્યુબ એટલે 408.6 ઇન્ટુ 10⁻10 ઇન્ટુ ચલો એને એટલે 6.02 ઇન્ટુ 10⁻23. ચાલો ઉપરનું મલ્ટિપ્લિકેશન કેટલું થાય છે કહો. 431.6. હવે જો નીચે શું કરવાનું ધ્યાન આપજો. 408.6 ઇન્ટુ આનો ક્યુબ છે ને, 408.6 ઇન્ટુ 408.6 ઇન્ટુ 6.02 કરવાના, મલ્ટીપ્લાય બાય ચલો આ 10 3 30 અને પ્લસ 23 થઈ જશે. ચલો આટલું મલ્ટીપ્લાય કરો. फोर वन जीरो 66 86 76 .0 અને 10⁻7 રહેશે માઇનસ. હવે શું કરવાનું, જો આ 7 માઇનસ કાઢવો હોય તો શું કરવું પડે. આ પોઈન્ટને 1 2 3 4 5 6 7 એટલે અહીં શું કરવું છે 431.6 ડિવાઇડેડ બાય 41.07 લઈ લઈએ આપણે. શું લઈ લઈએ, રાઉન્ડ ફિગર કરી દીધી બરાબર. ચાલો આનો આન્સર જુઓ શું આવે છે કહો.
10.5 આવી ગયો જવાબ. જો આ જે જવાબ આવ્યો ગ્રામ સેન્ટીમીટર -3 આવ્યો. ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ કહેવાય આને. હવે જો એને કિલોગ્રામમાં ફેરવો હોય તો 10.5 × 10⁻³ કિલોગ્રામ પર મીટર ક્યુબ કરવું પડે. બરાબર, આપણે તો સેન્ટીમીટરમાં જ લાવવાનો છે. આવી ગયો આન્સર. બરાબર, ચાલો ક્લિયર. બોલો 3 એક્ઝામ્પલ એના ઉપરથી જો ઇલ્યુસ્ટ્રેશન ઇન્ટેક્સ ક્વેશ્ચન આપ્યા છે. હવે જો ઇન્ટેક્સ ક્વેશ્ચન જે છે, ચાલો પહેલો ઇન્ટેક્સ ક્વેશ્ચન 1.14 એમાં શું કહે છે જો વોટ ઇઝ ધ 2 ડાયમેન્શનલ કોઓર્ડિનેશન નંબર ઓફ મોલેક્યુલ ઇન અ સ્ક્વેર ક્લોઝ પેક લેયર. હવે જો પહેલાં સ્ક્વેર, હા 2 ડાયમેન્શન છે અને સ્ક્વેર છે તો કોઓર્ડિનેશન નંબર 4 આવશે ને. જો આ રીતે હતું, એની જે આકૃતિ હતી ને આ રીતે હતી. આ જે છે સ્ક્વેર માટે છે. ચલો આ ઇન્ટેક્સ ક્વેશ્ચન 1.14 નો આન્સર છે. તમારી નોટમાં ચોપડીમાં લખી જ લેવાનો. ધારો કે આ એટમ છે, બરાબર, આ સ્ક્વેર. તો આ એટમ કેટલાના કોન્ટેક્ટમાં છે જુઓ તો આ 1, 2, આ 3 અને આ 4. એટલે કોઓર્ડિનેશન નંબર શું થશે એનો? 4 થશે. ઓકે, ચાલો લખતા રહેજો જોડે જોડે એટલે ખ્યાલ આવે. ચાલો, એટલે ઇન્ટેક્સ નંબર 1.14 જો એનો જવાબ હું બોલું છું, ધ્યાનથી સાંભળજો. 1.14 what is the 2 dimension coordination number of a molecule in a square closed pack layer? In a answer છે in a square closed pack layer a molecule in a contact with 4 of its neighbors. Therefore the 2 dimensional coordination number of molecule in a square closed pack layer is 4. चलो नेक्स्ट क्वेश्चन नंबर 1.15 एग्जाम्पल है ए कंपाउंड. चलो આપણે શરૂઆત કરીએ. જો ઇન્ટેક્સ તો ખાસ કરવાના જ છે. ઇન્ટેક્સ અને જે ઇલ્યુસ્ટ્રેશન આપ્યા છે ગણીને એ તો 90% પ્રશ્નો એમાંથી જ પૂછાશે બોર્ડની અંદર. ચાલો જો શું ક્વેશ્ચન છે. A compound forms hexagonal closed pack structure. What is the total number of voids in a 0.5 mole of it? How many of these tetrahedral voids? હવે જો આમાં આખું કેલ્ક્યુલેશન આ લોકોએ આપ્યું છે, બરાબર. હું પહેલાં તમને હું મારી રીતે સમજાવું. હવે આપણને શું કીધું છે? હેક્ઝાગોનલ કીધું છે. હવે એક વસ્તુ યાદ રાખો કે જે કંઈ ક્લોઝ પેક હોય, ક્લોઝ પેક એનો નંબર n હોય. કેટલો હોય? અને એના કયા વોઇડ્સ કીધા છે આપણને? વોટ ઇઝ ધ ટોટલ નંબર? હવે 2 ટાઈપના વોઇડ આવે. એક તો ટેટ્રાઇડ્રલ વોઇડ એ 2n હોય અને ઓક્ટાઇડ્રલ વોઇડ કેટલા હોય? n હોય. હવે નંબર ઓફ ક્લોઝ પેક પાર્ટિકલ્સ કેટલા છે આપણી પાસે? તો જો અહીંથી સોલ્યુશન શરૂ થશે. 1.15 નું સોલ્યુશન. પહેલાં આટલી વસ્તુ તમને ખ્યાલ હોવો જોઈએ કે આમાં કઈ કઈ વસ્તુ આપેલી છે અને કઈ શોધવાની છે, બરાબર. તો જો પહેલું આ પોઈન્ટ લખવાનો, નંબર ઓફ ક્લોઝડ પેક પાર્ટિકલ ઇઝ ઇક્વલ, ચલો કેટલા મોલ છે? 0.5 ઇન્ટુ 6.02 ઇન્ટુ 10⁻23 કરવાના, કારણ કે નંબર ઓફ મોલ્સ તો n જ હોય. એટલે આટલા પાર્ટિકલ હોય ને, એક મોલમાં કેટલા પાર્ટિકલ હોય? 6.02 ઇન્ટુ કોઈ પણ એક મોલમાં કેટલા પાર્ટિકલ હોય? હા, તો આપણી પાસે કેટલા મોલ છે? 0.5 મોલ છે જુઓ અંદર, બરાબર. તો આનો આન્સર શું આવશે?
3.011 into 10⁻23. હવે જુઓ શું કહે છે, નંબર ઓફ, અહીંયા જુઓ આ જે ક્લોઝ પેક છે આ જ છે. ચલો એટલા કયા વોઇડ હોય કહો જોઈએ, આ જે એન આવ્યા એ જ કયા આવે, ઓક્ટાઇડલ વોઇડ. તો આ જેટલા પાર્ટિકલ છે, આ નંબર ઓફ પાર્ટિકલ છે એટલા જ કયા વોઇડ હોય. તો એની નંબર મળી ગઈ. તો ઓક્ટાઇડલ વોઇડ કેટલા હશે, કેટલા, આજે કેટલા આવ્યા જવાબ, યસ. તો નંબર ઓફ octahedral voids is equal to n is equal to 3.011 into 10⁻23. અને ખાલી બસ હવે નંબર ઓફ ટેટ્રાહેડ્રલ વોઇડ, યસ 2n થશે. એટલે કે 2 into 3.011 into 10⁻23 હતા એને આવી ગયા, એટલે કે 6.02 into 10⁻23. હવે ટોટલ વોઇડ કેટલા, તો ટોટલમાં તો આ બંનેનું એડિશન કરવું પડે. 3.011 પ્લસ 6.022 ઇન્ટુ 10⁻23 કરવા પડે, એટલે ટોટલ 9.033 ઇન્ટુ 10⁻23 થશે. આ ટોટલ નંબર ઓફ વોઇડ્સ થશે. બસ કેટલું સિમ્પલ સોલ્યુશન છે. હવે આવા સિલી ક્વેશ્ચન બી પૂછી નાખે કે ભાઈ ઘણા લોકોને આય ના ખબર હોય, લાગે ખ્યાલું પણ ગૂગલી થઈ જાય હરભજન સિંહ જેવી. બરાબર, ચાલો ક્લિયર, ખ્યાલ આવી ગયો ને. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન 1.16. 1.16 શું કહે છે જુઓ, એ કમ્પાઉન્ડ ઇઝ ફોર્મ બાય 2 એલિમેન્ટ્સ m and n. જો આ એકદમ સહેલી રીત શીખવાડી દઉં તમને. મારી પાસે એક m છે, એક n છે, વચ્ચે આ રીતે હું પાર્ટીશન પાડી દઉં છું. હવે શું કહે છે, ધ એલિમેન્ટ n ફોર્મ CCP. હવે જો આ શું બનાવે છે, હંમેશા એ જે બનાવતો હોય ને એ કયો આયન હોય ખબર છે, નેગેટિવ આયન મોટો હોય. હંમેશા નેગેટિવ આયન જ કોઈ બી ક્લોઝ પેક રચના કોણ બનાવે, નેગેટિવ આયન. હર્ષી બહારની લાઇટ કર દે બેટા, પાડ દે બે સ્વિચ, પંખો કર દે, કર દે બધી સ્વિચ પાડ દે. ચાલો હવે આની સંખ્યા કેટલી હોય, n હોય. કેટલી, નંબર કેટલા, n. ચાલો પછી શું કહે છે, m forms atom m occupy 1/3 of tetrahedral void. ચલો m ક્યાં છે, કયા વોઇડ્સમાં છે, યસ TD વોઇડ. ચલો TD વોઇડની સંખ્યા કેટલી અને એનો કેટલો ભાગ, 1/3. હવે ચલો આગળ વધીએ. અહીંયા જોજો તરત જવાબ આવી જશે. ચલો 2 × 2n/3 થશે અને આ n થશે. હવે આનો રેશિયો કાઢવાનો આ રીતે 2n/3 raised to n. ચલો આનો LCM લઈએ તો એ શું આવશે, 2n into 2m. આ m છે ને, હા નંબર ઓફ n તો પાર્ટિકલ છે ને. ચલો આ n કોણ છે, આ n કોણ છે, હા એટલે 2m થયા અને આ કેટલા થયા, 3n. તો ચલો m2 n3 આન્સર આવશે. શું આન્સર આવશે, આખું ફરી સમજાવી દો જો ખ્યાલ ના આવ્યો હોય તો. બરાબર. હવે આને ટ્વિસ્ટ કરવો હોય આ દાખલાને તો આ લોકો શું કરી શકે હું તમને કહું. પહેલાં આ સમજી લઈએ. ચલો જે CCP બનાવે કોઈ બી FCC, CCP, સિમ્પલ ક્યુબ, એની સંખ્યા કેટલી લેવાની, n. ચાલો એટલે n એમના એમ રહેશે. હવે જે m છે એ ક્યાં છે, TD હોય. હવે TD કેટલા હોય, 2n. અને એનો કેટલો પાર્ટ રોકે છે. હવે ઘણીવાર કેવું પૂછે, 1/3 સિવાયનો ભાગ, એવું પૂછે કે 1/3 સિવાયનો ભાગ રોકે છે. તો 1/3 સિવાય કેટલા બાકી રહ્યા, 2/3 બાકી રહ્યા. કેટલા બાકી રહ્યા, યસ જો આ ધારો કે આમ છે, આ 1/3,
આ 1/3 અને આ 1/3, એક 1/3 ગયું તો કેટલા બાકી રહ્યા? 2/3 બાકી રહ્યા. એટલે એવું ઘણીવાર ટ્વિસ્ટ કરે આ લોકો કે 1/3 સિવાયનો એક્સેપ્ટ 1/3 એવું પૂછે તો તમને પછી તમે 1/3 લખીને ગણી નાખો, ખોટું પડે. હવે એક્સેપ્ટ શબ્દ વાપર્યો છે કે આના સિવાયનો, તો પછી શું આવે? 2/3 આવે. તો પછી 2/3 લખવાનો. હવે ચલો અહીંયા તો ટીડી વોઇડ કીધો છે, એની જગ્યાએ એ લોકો એમ કે ઓક્ટાઇડલ વોઇડ, તો શું કરશો? યસ, n × 1/3 કરજો. બસ આવું ટ્વિસ્ટ કરશે. એટલે આપણો આન્સર ચલો અહીંયા 2n/3 n. હવે લસા કાઢ્યો 2n 3n. હવે આ n કોણ છે? એટલે m2 થઈ ગયા અને n3. એટલે ઘણીવાર શું કરે, m2 n3 લખીને આલે અથવા n3 m2 લખીને આલે, આગળ પાછળ ગમે તે કરે, પણ આપણે જોઈ લેવાનું કે m કેટલા છે 2 અને n કેટલા છે. બસ એ આમ આપે કે આમ આપે કશું ફરક પડતો. ચાલો ક્લિયર. નેક્સ્ટ ક્વેશ્ચન છે 1.17. ચાલો શું કહે છે જુઓ. વિચ ઓફ ધ ફોલોઈંગ લેટિસ હેઝ ધ હાઈએસ્ટ પેકિંગ એફિશિયન્સી? ચાલો પેકિંગ એફિશિયન્સી તો આપણે કાલે જ કરી. હવે સિમ્પલ ક્યુબ જે છે એ 52% જોયા હતા. ચાલો પછી બીજું કોણ આપ્યું છે? બીસીસી આપણે 68% જોયા હતા. અને એચસીપી કહો, સીસીપી કહો, એફસીસી કહો, બધું એક જ કહેવાય, એ 74%. બરાબર. તો આપણો આન્સર આમાંથી મળી જશે. યસ, હાઈએસ્ટ પેકિંગ એફિશિયન્સી. બરાબર. તો પહેલાં આ લખવું પડે આપણે. તો જો એનો આન્સર આ રીતે લખવાનો. હેક્ઝાગોનલ ક્લોઝ પેક લેટિસ હેઝ ધ હાઈએસ્ટ પેકિંગ એફિશિયન્સી ઓફ 74%. The packing efficiency of the simple cube and body centered cube are 52.4 and 68% respectively. એટલે હાઈએસ્ટ ચલો મિનિમમ કીધો હતો સિમ્પલ ક્યુબ. બરાબર. ઓકે ચાલો એના પછી 1.18. એટલે આન્સર લખી દેશો ને એ રીતે કે સૌથી વધુ પેકિંગ ક્ષમતા શેની જોવા મળશે? HCP, હેક્ઝાગોનલ ક્લોઝ પેક, ષટકોણીય ક્લોઝ પેક રચના કહેવાય એને. ચાલો 1.18 શું કહે છે? જો એન એલિમેન્ટ હેઝ અ મોલર માસ. ચલો એમ આપેલો છે 2.7 × 10⁻² kg મોલ ઇનવર્સ. હવે કેજી ના ચાલે, કેજીના ગ્રામ કરવા પડે. શું કરવા પડે? એટલે આપણે શું કરીશું, આના ગ્રામ કરવા માટે 2.7 × 10⁻² મલ્ટીપ્લાય બાય 10⁻³ કરવા પડે 1000 વડે. એટલે 2.7 × 10 રહેશે, એટલે 27 થઈ જશે ગ્રામ પર મોલ. આ રીતે. પછી શું કહે છે આગળ? એ ક્યુબિક યુનિટ સેલ વિથ એજ લેન્થ 405. ચલો એજ લેન્થ એ આપેલી છે 405 પિકોમીટર ઇઝ ઇક્વલ ટુ 405 × 10⁻12 મીટર ઇઝ ઇક્વલ ટુ 405 × 10⁻10 સેન્ટીમીટર. એ ડેન્સિટી આપેલી છે. ચલો ડેન્સિટી રો અથવા ડી 2.7 × 10⁻³ કેજી × મીટર-3 આપી છે. હવે આ વસ્તુ બહુ સમજવા જેવી છે. કિલોગ્રામ છે તો પાછા એને ગ્રામમાં ફેરવવા પડે, ખ્યાલ આવ્યો? અને પાછા મીટર-3 છે એને સેન્ટીમીટર-3 કરવા પડે. એટલે કાં તો ઉપરનું એમને એમ રાખો અને ગણી નાખો, અને આ જે કિલોગ્રામ છે આ સેન્ટીમીટરના મીટર રાખો તો બધું એમ કેસમાં થઈ જાય. શેમાં થઈ જાય? એમ કેસ. કાં તો બધું એક સરખું રાખો. બરાબર. ચાલો બીજું શું કીધું છે? વોટ ઇઝ ધ નેચર ઓફ ક્યુબિક? એટલે ઝેડ શોધવાનું છે આપણે. શું શોધવાનું છે? ઝેડ. ચલો Z1 આવે તો આપણે શું કહીએ? સિમ્પલ ક્યુબ. બરાબર. એટલે અહીંયા જુઓ ડેન્સિટી જે છે, મોલેક્યુલર માસ છે
બધું આપણે એમ કેસમાં રાખી દઈએ તો આપણો જે આન્સર છે એ સીધો આવી જાય. તો આપણે આ કરવાની જરૂર નથી, તો સીધું આ જ લઈ લેવાનું. પછી બીજું આ જે છે મીટરમાં લઈ લેવાનું અને આ એમને એમ ચલો ઝેડ ઇઝ ઇક્વલ ટુ ડેન્સિટી ઇઝ ઇક્વલ ટુ અથવા કે ડી ઇઝ ઇક્વલ ટુ ઝેડ ઇન્ટુ એમ અપોન એ ક્યુબ ઇન્ટુ એન એ. ચલો ઝેડ શોધવાના છે એટલે ઝેડ ઇઝ ઇક્વલ ટુ શું થશે? ડી ઇન્ટુ એ ક્યુબ ઇન્ટુ એન એ ડિવાઇડેડ બાય એમ. ચલો વેલ્યુ મૂકી દઈએ. ડેન્સિટી કેટલી છે? 2.7 ઇન્ટુ 10⁻³ ઇન્ટુ એજ લેન્થ કેટલી છે? 405 ઇન્ટુ 10⁻12 મીટરનો ક્યુબ ઇન્ટુ 6.02 ઇન્ટુ 10⁻23 ડિવાઇડેડ બાય એમ કેટલા છે? 2.7 -2 લઈ લઈશું ને, -2 કિલોગ્રામ. એટલે -2 આપણે શું કરીએ ખબર છે? આ પોઈન્ટ ખસેડી દેવો ખસેડી દેવાય. આ તમારે જે ના ફાવે આવું કેલ્ક્યુલેશન તો રાખી બી શકો, ઉપર લઈ જવા પડે. માઇનસના શું થઈ જાય? પ્લસ થઈ જાય. એવું કરવું હોય તો એવું કરી દેવાનું. તો ચલો આપણે સિમ્પ્લિફાય કરી દઈએ. આમાં જે ઉડતું એ ઉડી જશે. જો આ 2.7 ઉડી ગયા, આ 2.7 ઉડી ગયા, બરાબર. તો શું રહ્યું? જો 405 ઇન્ટુ 405 ઇન્ટુ 405 ઇન્ટુ 6.02 ઇન્ટુ 10⁻³ પ્લસ 23 પ્લસ -36 અને નીચેથી -2 ઉપર આવશે એટલે જો આ 3 પછી આ 23 -12 ત્રીજા અને પ્લસ નીચેથી -2 આવ્યા ઉપર એટલે +2 થયા. ચાલો કરો કેલ્ક્યુલેશન. Three 999 09 35 2.5 ઇન્ટુ હવે ચલો 10 જો પ્લસ પ્લસ ભેગા કરીએ 23 + 3 26 27 28 કઈ વાંધો નહીં, પોઈન્ટ અહીં રાખીએ, 0 કરી દઈએ, બરાબર. ચલો આ શું થશે? 23 + 3 26 27 28 28 ને -36 કેટલા? -8 રહેશે ને. ચલો 8 પોઈન્ટ આમ લઈ જઈએ. 1 2 3 4 5 6 7 8 એટલે શું આવ્યો આન્સર? 3.999 એટલે એપ્રોક્સિમેટલી શું આવ્યો? 4 આવ્યો ને. 4 એટલે શું કહેવાય? FCC કહો, CCP કહો અથવા તો એટલે આન્સર જે છે તમારે એમાં શું લખવાનું? This implies that 4 atoms of the element are present per unit cell. Hence, the unit cell is a face-centered cube or cubic closed pack CCP. આટલો આન્સર લખવાનો. ઓકે, તો આ તમારા 1 2 3 4 5 ઇન્ટેક્સ થઈ ગયા, બરાબર. હવે નવો પોઈન્ટ છે, શું કરવું છે બોલો? હું તમને પહેલાં એનું ઉપર છેલ્લું સમજાવી દઉં અને એનો મારી પાસે એક સરસ વિડીયો બી છે. ઇમ્પરફેક્શન ઇન સોલિડ્સ. હવે ચલો ઇમ્પરફેક્શન એટલે શું? ધારો કે કોઈએ મકાન બનાવ્યું અને સીડી અંદર મૂકવાની જગ્યાએ બહાર મૂકી દે, એ ઇમ્પરફેક્શન કહેવાય, બરાબર. ભગવાને આપણને જે આપ્યું છે જે જગ્યાએ, એની જગ્યાએ અહીં કોકના આંખ આપી દીધી હોય કે બીજે ક્યાંક આપી દે, શું કહેવાય? ઇમ્પરફેક્શન કહેવાય. પછી ચલો આપણે તો વાત શોની કરવાની છે? સોલિડની, ક્રિસ્ટલની વાત કરવાની છે.
હવે ક્રિસ્ટલમાં ઇમ્પરફેક્શન એટલે શું? તો જે લેટિસ પોઈન્ટ ઉપર જે એટમ હોવો જોઈએ, સમજો ધારો કે જે પોઝિશન ઉપર આપણે આમ દોરીએ કે ભાઈ આ પોઝિશન, આ પોઝિશન, આ પોઝિશન, આ પોઝિશન, પોઝિટિવ, નેગેટિવ, પોઝિટિવ. હવે એનું પ્લેસ ડિસ્પ્લેસ થઈ જાય, અહીંથી જતો રહે, આગો પાછું થઈ જાય. એની મેઇન પોઝિશન જે છે ડિસ્પ્લેસ થવી જોઈએ, એની મુખ્ય સ્થાનમાંથી એ બદલાવો જોઈએ નહીં. તો એ બદલાય એનું કહેવાય ઇમ્પરફેક્શન. હવે બીજું કે બહારથી કંઈક તમે અંદર નાખો ઇમ્પ્યુરિટીઝ તો એવું થાય. એટલે બે રીતે થાય, સમજો કે કોઈ પણ ક્રિસ્ટલ ક્યારે ક્રિસ્ટલાઇન હોય? -273.15 કેલ્વિન એટલે 0, આટલા ડિગ્રી સેલ્સિયસ એટલે 0 કેલ્વિન કહેવાય. શું કહેવાય? આટલા ટેમ્પરેચરે 100% પ્યોર ક્રિસ્ટલાઇન હોય. શું હોય? પણ આપણે તો બધું ઓરડાના ટેમ્પરેચરે હોય, 40 ડિગ્રી, 50 ડિગ્રી, 30 ડિગ્રી. એનો મતલબ શું થયો? ટેમ્પરેચર જેવું રેઝ થાય એટલે એમાં ઇમ્પરફેક્શન પ્રોડ્યુસ થાય. ચલો, ઇમ્પરફેક્શન પ્રોડ્યુસ થવાનું કારણ શું? બે કારણો છે. યસ. હવે કોઈ પણ ક્રિસ્ટલ ક્યારે 100% ક્રિસ્ટલાઇન હોય? કયા ટેમ્પરેચરે? હા, એટલે આપણું પોઈન્ટનું નામ શું છે? 1.9 ઇમ્પરફેક્શન ઇન સોલિડ્સ. તો હું પહેલાં તમને એ સમજાવું છું કે ઇમ્પરફેક્શનનો મતલબ શું. તો જે મેઇન પોઝિશન ઉપર હોવો જોઈએ એટમ, એનું એટમનું સ્થાન છોડી દે એને શું કહેવાય? ઇમ્પરફેક્શન. બરાબર? પરફેક્ટ નથી એમ કે. ઓકે. તો આવું કેટલી રીતે શક્ય છે? બે રીતે શક્ય છે. કઈ બે રીતે? ચલો, ટેમ્પરેચર. બરાબર? કોઈ પણ ક્રિસ્ટલ આટલા નીચા તાપમાને હોય નહીં, એટલે ઇમ્પરફેક્શન. એનો મતલબ શું થયો? જે કંઈ અત્યારે ક્રિસ્ટલ છે એ બધામાં શું હશે? ઇમ્પરફેક્શન હશે જ. અને બીજું કે બહારથી અંદર કંઈક ઉમેરીએ, ઇમ્પ્યુરિટીઝ. શું ઉમેરીએ? અશુદ્ધિ કહેવાય, એટલે એમાં ઇમ્પરફેક્શન આવે. હવે ઇમ્પરફેક્શનના જે અહીંયા ટાઈપ આપ્યા છે એને ટાઈપ્સ ઓફ ડિફેક્ટ્સ કહેવાય. શું કહેવાય? હા, તો અહીંયા જો, although the crystalline solid have a short range as well as long range order in the arrangement of the constituent particles, yet the crystalline are not perfect. Usually a solid consists of the aggregate of the large number of small crystals. Some small crystals have the defect in them. This happens when the crystallization process occurs at a fast and moderate rate. એટલે ચલો, ઇમ્પરફેક્શન થવાનું કારણ શું છે? કે ક્રિસ્ટલાઇઝેશન એકદમ ફાસ્ટ કુલિંગ કરીએ આપણે. ક્રિસ્ટલ ક્યારે બને ખબર છે? લિક્વિડ હોય પછી ઠંડા પડતા ક્રિસ્ટલ બને. બરાબર? તો ક્રિસ્ટલ એકદમ ફાસ્ટ કુલિંગ કરો તો ઇમ્પરફેક્શન આવશે. એમાં શું આવશે? યસ. ધીસ હેપન્સ વેન ધ ક્રિસ્ટલાઇઝેશન પ્રોસેસ અકર એટ અ ફાસ્ટ એન્ડ મોડરેટ રેટ. Single crystal are formed when a process of crystallization occurs at an extremely slow rate. એટલે એનો મતલબ શું થયો? કે તમે એકદમ સ્લો પ્રોસેસ કરશો. જેમ કે ડાયમંડ છે. બરાબર? ડાયમંડ, ઓરિજિનલ ડાયમંડ ક્યારે બને ખબર છે? લાખો વર્ષો લાગે. જે કોલસાની ખાણમાંથી નીકળે અસલી ડાયમંડ, એની કિંમત કરોડો રૂપિયામાં હોય. અને જે અત્યારે આપણે અમેરિકન ડાયમંડ પહેરીએ છીએ એ લેબમાં બનાવેલા હોય. તરત હાઈલી હીટિંગ આપી દીધું, પતી ગયું, સીધું ક્રિસ્ટલ બની ગયું. એટલે સીધું ડાયમંડ. પણ એ સાચા હીરા ના કહેવાય. પછાડો એટલે શું થાય? ફૂટી જાય. તો એ સ્લો પ્રોસેસ છે. કેવી પ્રોસેસ છે? એકદમ સ્લો પ્રોસેસ છે. ઇવન ધીસ ક્રિસ્ટલ આર નોટ ફ્રી ઓફ ડિફેક્ટ. કોઈ પણ ક્રિસ્ટલ ફ્રી તો છે જ નહીં ડિફેક્ટથી. અંદર તો મેં ના કીધું કે ટેમ્પરેચર તો હોવાનું જ ને. એટલે કોઈ ડિફેક્ટ છે એકદમ ડિફેક્ટ વગરનું તો કશું હોતું નથી. આપણે તો ખાલી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને જ કહીએ છીએ. કંઈક તો ડિફેક્ટ બધા માણસમાં હોય, નાનો હોય કે મોટો હોય. ડિફેક્ટ તો કંઈક તો રહેવાની જ છે. એમ ક્રિસ્ટલમાં પણ શું હોય? ડિફેક્ટ હોય. The defect are basically irregularities in arrangement. તમને કોઈ પૂછે વોટ ઇઝ ડિફેક્ટ, તો આ ડેફિનેશન થઈ ગઈ કે irregularities in arrangement of constituent particle. એટલે ઘટક કણોની અવ્યવસ્થિત ગોઠવણીને શું કહેવાય?
ડિફેક્ટ એટલે ક્ષતિ કહેવામાં આવે છે. ક્લિયર? વોટ ઇઝ ડિફેક્ટ? તમને કોઈ પૂછે વોટ ઇઝ ડિફેક્ટ? Yes, inconstituent particles. Broadly speaking, the defect are two types, namely point defect and line defect. Point defect are irregularities in deviation from the ideal arrangement around a point of atoms in a crystalline substance, where the line defect are the irregularities of deviation from ideal arrangement in entire rows or lattice point. These irregularities are called the crystal defect. We shall confine our discussion to point defect only. હવે જો હું તમને એક સરસ મજાનો એનો વિડીયો દેખાડું, તમે જુઓ સ્ક્રીન ઉપર, તમને પછી આપણે આખું સમજાવીશું ફરી. પહેલાં એકવાર એ વિડીયો જોઈ લો તમે, જે મેં સ્પેશિયલ ડાઉનલોડ કરીને રાખ્યો છે. બહુ જ સરસ છે, બરાબર? વારે જાઉં એને પહેલાં ફૂલ લાઇટ કરી દો. ચાલો જોજો અહીંયા તમે. Types of point defects present in the crystal lattice. Defects in solids. In this module, you will learn about the various types of point defects present in the crystal lattice of solids. Crystalline solids have a regular arrangement of the constituent particles. However, this regular arrangement is sometimes interrupted by certain defects in the crystal, such as point defects and line defects. A defect arising due to the irregularity in the arrangement of the constituent particles around a single lattice point is referred to as the point defect. On the other hand, a defect arising due to the irregularity in the arrangement of the constituent particles across a row of lattice points is referred to as the line defect. In this module, we are going to explore the point defects, which are of three types: the stoichiometric, non-stoichiometric, and impurity defects. The stoichiometric defects are so called because they do not bring any change to the stoichiometry of the solid. These defects exist in the crystals of non-ionic as well as ionic solids. In the case of non-ionic solids, the stoichiometric defects exist in two different forms: vacancy defects and interstitial defects. A vacancy defect arises when a constituent particle leaves its lattice site, creating a vacant site in the crystal lattice. Alternatively, an interstitial defect arises when a constituent particle occupies an interstitial site in the lattice. On the other hand, in case of ionic solids, the stoichiometric defects exist as Frankel defects and Schottky defects. In both the Frankel and Schottky defects, the electrical neutrality of the substance remains maintained. Frankel defects arise in the ionic crystals having large difference in the size of the constituent ions. In such defects, the smaller ion dislocates from its lattice site to an interstitial site. Schottky defect, on the other hand, arises in ionic crystals having constituent ions of similar size. In such defects, equal number of cation and anions leave their lattice sites and create vacancies in the crystal. So far you have learnt about the defects that maintain the stoichiometry of a crystalline substance. However, there are certain defects that change the stoichiometry of a crystal. These defects are called non-stoichiometric defects. Non-stoichiometric defects are of two types: metal excess and metal deficiency defects. The metal excess defects arise due to two reasons: the presence of anionic vacancies in the crystal or the presence of extra metal ions. Let's first understand the metal excess defects that arise due to anionic vacancies in the crystal. When sodium chloride
is heated in the atmosphere of sodium vapors, then some sodium atoms get deposited over the surface of the crystal. Some of the chloride ions diffuse from the lattice sides to the surface and combine with the sodium atoms to form sodium chloride. The electrons lost by the sodium atoms diffuse inside the crystal and occupy the sites vacated by the chloride ions. These sites are called the S centers. Such a crystal of sodium chloride, therefore, has an excess of sodium metal and thereby develop the metal excess defect. Let's now consider an example to explore the metal excess defects that arise due to the presence of extra metal ions. When zinc oxide is heated, some oxygen gas is released from it. The remaining extra metal ions and free electrons produced during the reaction occupy the interstitial sites, thereby developing the metal excess defect in the crystal. Now that you have learnt about the non-stoichiometric metal excess defects, let's learn about the second type of non-stoichiometric defects, the metal deficiency defects. The metal deficiency defects arise when a crystal becomes deficient of the metal on losing some metal ions from their sides. In such a case, to maintain the electrical neutrality, some of the remaining cations acquire extra positive charge by moving into the higher oxidation state. For example, in the crystal of ferrous oxide, a few ferrous ions move out from the site, resulting into a non-stoichiometric defect. Some of the remaining ferrous ions acquire higher oxidation state and become ferric ions. Let us now learn about the last type of point defects found in crystal lattices of solids, the impurity defects. An impurity defect arises when a cation leaves its site and some foreign cation occupies the vacated site. Such defects are found to occur in crystal lattice of sodium chloride when some lattice sites vacated by sodium ions are occupied by the strontium ions. To maintain the electrical neutrality of the crystal, one strontium ion replaces two sodium ions. So, half of the vacated sites are occupied by the strontium ions while the other half remain vacant. Let's summarize what you have learned in this module. On the basis of their locations, the defects in the crystal lattices are divided into two types: point defects and line defects. Point defects are the irregularity in the arrangement of constituent particles located around one lattice point, while line defects are the irregularity in the arrangement of constituents in an entire row of lattice points. Point defects are of three types: stoichiometric, non-stoichiometric, impurity. In stoichiometric defects, no change occurs in the stoichiometry of the constituents. These defects are further divided into two types: vacancy and interstitial. Vacancy defects arise when a constituent particle leaves its lattice site, while interstitial defects arise when a constituent particle occupies some interstitial site. Non-stoichiometric defects lead to the change in the stoichiometry of the constituent particles. It is of two types: metal excess defects and metal deficiency defects. Metal excess defects arise either due to the anionic vacancy in the crystal or due to the presence of extra metal ions in the crystal. On the other hand, metal deficiency defect arises when a crystal becomes deficient of the metal. In impurity defect, cations in a crystal lattice leave their sites and some foreign cations occupy the vacated site to maintain the electrical neutrality. તો જો આ વિડીયો આપણે ખાલી એજ્યુકેશનલ હેતુ માટે આપણે યુઝ કર્યો છે કે આમાં તમે એક ધ્યાનથી પહેલાં જોશો એટલે બે ટાઈપની મેઇન ડિફેક્ટ તમને ત્રણ ભાગ પાડ્યા છે. પહેલાં તો બે ભાગમાં શું છે, પોઈન્ટ ડિફેક્ટ અને લાઇન ડિફેક્ટ. એક ખાલી પોઈન્ટ ગેરહાજર હોય, ધારો કે અહીંથી આખો ક્રિસ્ટલ હોય અને એમાંથી કોઈ એક જગ્યાએ પોઈન્ટ, તો એને પોઈન્ટ ડિફેક્ટ કહેવાય.
અને આખી લાઈન ગેરહાજર હોય, આમ આખી રો તો લાઈન. આ તો ભણવાનું છે નહીં, ખાલી આ હવે પોઈન્ટ ડિફેક્ટના 3 ભાગ પાડ્યા છે. સ્ટોક્યોમેટ્રી એનું મતલબ શું કે કન્સ્ટિટ્યુઅન્ટ પાર્ટિકલનું પ્રપોર્શન ફિક્સ હોય, ફિક્સ પ્રપોર્શન હોય એટલે કોઈથી બદલાય નહીં. જ્યારે નોન સ્ટોક્યોમેટ્રિકમાં શું હોય, પ્રપોર્શન બદલાય. અને ત્રીજી છે ઇમ્પ્યુરિટીઝ. બરાબર. તો આપણે આના વિશે છે ને આખી વિગતવાર સમજૂતી છે ને કાલે લઈશું. ખાલી એકવાર આજે ફરી એકવાર વિડીયો જોઈ લેજો. બરાબર. અને ના ખ્યાલ આવે તો આપણે આખું ફરી કાલે સમજવાનું તો છે જ, પણ વિડીયો જોઈને આવજો એટલે આમ તો ક્લિયર થઈ જ જશે. બહુ સારામાં સારો વિડીયો મેં શોધીને રાખે તો. બરાબર. થેન્ક યુ. જય મહારાજ, જય શ્રી રામ.